જયમે વિદ્યાર્થી મિત્રો, જયમે YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે ધોરણ 11 ની અંદર ચેપ્ટર 5 શકુશપ્રિય વનસ્પતિની બાહ્યકર વિદ્યા એનો અભ્યાસ કરતા હતા. મિત્રો, આ જે વિડિયો છે લેક્ચરનો લાસ્ટ વિડિયો છે, ઓકે. અને આ લેક્ચરની અંદર આપણે બે ટોપિક વિશે, જે છેલ્લા બે ટોપિક છે, જે છેલ્લા બે કુળ વિશે આપણે વાત કરતા હતા, ફેબેસી કુળ વિશે વાત કરીએ છીએ. અત્યારે આપણે લિલિયેસી અને સોલેનેસી આ બે કુળ વિશે વાત કરવાની છે, ઓકે. તો જે આપણા ચેપ્ટરના લાસ્ટ બે ટોપિક છે. તો આપણે જે રીતે કુળની અંદર આપણે વાત કરીએ તે ચોક્કસ લક્ષણોની આધારે વનસ્પતિને વિવિધ કુળની અંદર વિભાજિત કરવામાં આવે છે, ઓકે. તો તેની વાત આપણે કરતા હતા. એમાંથી આપણે ફેબેસી કુળ વિશે વાત કરીએ તેની અત્યારે જોઈએ આપણે સોલેનેસી કુળ, ઓકે. જે સૌથી મોટો કુળ છે, જે ફેબેસી કુળ છે અને લિલિયેસી કુળ છે, એના કરતા સૌથી મોટો બીજાનો પહેલા નંબરનો જે કુળ હોય તો એ સોલેનેસી કુળ છે. તે બટાટાના કુળ તરીકે પણ ઓળખાય, ઓકે. તમને એમસીક્યુ ની અંદર પૂછાઈ શકે કે બટાટાના કુળ તરીકે કયો કુળ ઓળખાય છે, તો તમારે આન્સર શું આપવાનો હોય છે? સોલેનેસી કુળ એ બટાટાના કુળ તરીકે ઓળખાય છે. તે ઉષ્ણ શીત અને સમશીતોષ્ણ કટિબંધીય વિસ્તારોમાં વધુ વિપરીત થાય છે. એટલે કે ઉષ્ણ છે, શીત ઠંડા પ્રદેશ છે, સમશીતોષ્ણ પ્રદેશ, એની અંદર વધારે પ્રમાણની અંદર તે વિકાસ પામતી વનસ્પતિઓનો સમાવેશ આ કુળની અંદર થાય છે. ત્યારબાદ તેના વાનસ્પતિક લક્ષણો જોઈએ. તે છોડ સ્વરૂપે હોય, શુભ સ્વરૂપે અને ભાગ્યે જ નાના વૃક્ષો સ્વરૂપે હોય છે. એટલે કે વિશાળ કદ ધરાવતા હોય છે આ કુળ, સોરી, નાના એવા વૃક્ષની માફક હોય છે. તે વધારે પ્રમાણની અંદર મોટા વૃક્ષની અંદર નિર્માણ પામી શકતો નથી. તે છોડ સ્વરૂપે નાનો છોડ હોય અથવા તો ક્ષુભ, જે શરૂઆતની અંદર વિકાસ પામેલો જે નાનો છોડ હોય એને આપણે ક્ષુભ તરીકે ઓળખીએ છીએ, ઓકે. તો છોડ, ક્ષુભ અને ભાગ્યે જ નાના વૃક્ષ સ્વરૂપે હોય છે, એટલે કે વધારે પ્રમાણની અંદર વિકાસ પામી શકતા નથી આ વૃક્ષો. ત્યારબાદ પ્રકાંડ, તે શાકીય હોય, ભાગ્યે જ કાષ્ઠીય હોય, તે હવાઈ ભાગની અંદર વધારે પ્રમાણની અંદર નિર્માણ પામતા નથી, વિકાસ પામતા નથી આ પ્રકાર. ત્યારબાદ સીધા હોય, નળાકાર, શાખિત, મજબૂત, તે પોલું એનું પ્રકાંડ હોય. ત્યારબાદ રોમમય સપાટી ધરાવે, રોમ વિહીન પણ હોઈ શકે અને બટાટામાં ભૂગર્ભીય પ્રકાંડ જોવા મળતો હોય છે. બટાકાની જે વનસ્પતિ છે તેની અંદર ભૂગર્ભીય એટલે કે જમીનની અંદર આ પ્રકાંડ જોવા મળે છે. ત્યારબાદ તેના પાનો, પાનો એકાંતરિત પણ જોવા મળે, એકાંતરિત એટલે કે એક પછી એક ગાંઠની આપણે પાનના જોયો હતો પાન વિન્યાસની અંદર, ઓકે, સોરી, પાનના પ્રકારની અંદર જોયો હતો. ત્યારબાદ સાદા, સાદા પાનો હોય, ભાગ્યે જ પક્ષવત એટલે કે પીછાદાર પાન અમુક ટાઈમે જોવા મળતા હોય છે, અમુક વનસ્પતિની અંદર જ જોવા મળતા હોય છે, પક્ષવત સંયુક્ત. ત્યારબાદ અનુપપાણી હોય અને તેનો શિરાવિન્યાસ કેવો હોય, જાલાના શિરાવિન્યાસ ધરાવતા હોય છે આ વનસ્પતિના પાનો. ત્યારબાદ પુષ્પીય લક્ષણો જોઈએ. પુષ્પ વિન્યાસ, પુષ્પીય લક્ષણોની અંદર પુષ્પ વિન્યાસ એકાંગી અને કક્ષીય કે પરિમિત પુષ્પ વિન્યાસ ધરાવતા હોય છે. પરિમિત પુષ્પ વિન્યાસ માટે સાઈન કહી હતી આપણે, આ પરિમિત પુષ્પ વિન્યાસની જે સંજ્ઞા છે આપણે વાત કરી હતી એ છે, ઓકે. ત્યારબાદ પુષ્પ, એનો પુષ્પ કેટલા પ્રકાર કેવા હોય, પુષ્પ દ્વિલિંગી હોય એટલે કે સ્ત્રી કેસર અને પુકેસર બંને હાજર હોય અને નિયમિત પુષ્પ હોય છે. ત્યારબાદ વજ્રચક્રની વાત કરીએ, વજ્રચક્રની સંખ્યા 5 હોય અને યુક્ત હોય, એકબીજા સાથે જોડાયેલા હોય, ચીર, લગ્ન અને ધારાસ્પર્શી કલિકા અંતર વિન્યાસ જે વજ્રચક્રની અંદર જોવા મળતા હોય છે. ત્યારબાદ દલચક્રની વાત કરીએ, દલચક્ર પણ 5ની સંખ્યાની અંદર અને યુક્ત હોય, એકબીજા સાથે જોડાયેલા અને તે પણ ધારાસ્પર્શી કલિકા અંતર વિન્યાસ ધરાવે છે. ત્યારબાદ પુકેસરની વાત કરીએ, પુકેસરની સંખ્યા પણ કેટલી હોય, 5 હોય અને દલ લગ્ન પુકેસર ધરાવ, દલ લગ્ન જેવી પુકેસરની રચના જોવા મળે છે, એટલે કે તે દલપત્રો સાથે જોડાયેલા હોય છે, માટે તેને દલ લગ્ન પુકેસર કહેવાય છે. ત્યારબાદ સ્ત્રી કેસર, તે દ્વિસ્ત્રી કેસરીય હોય અને યુક્ત સ્ત્રી કેસર એટલે કે બે જે સ્ત્રી કેસર હોય એકબીજા સાથે જોડાયેલા હોય એટલે કે યુક્ત સ્ત્રી કેસરી અને બીજા શક્ય હોય એનું ઉચ્ચસ્થ બીજા છે હોય અને તે બે ક્વાર્ટરની અંદર વિભાજિત હોય અને જરાયુ, જે જરાયુની અંદર ઘણા બધા અંડકોનું નિર્માણ થતું જોવા મળે છે અને તે ઉછેલો ભાગ જરાયુનો જોવા મળે છે અને તે કેવું હોય, અક્ષીય જરાયુ વિન્યાસ તેની અંદર જોવા મળે, અક્ષ તરફ જે અંડકો ગોઠવાયેલા હોય છે. ત્યારબાદ ફર્મ,
સોરી અનસ્ટેલા અને પ્રાવર એ બે પ્રકારના ફળ હોય અનસ્ટેલા અને પ્રાવર જે આપણે ફળની વાત કરતા હતા ત્યારે જોયું હતું ત્યારબાદ બીજ વિશે વાત કરીએ બીજ કેવું હોય ભ્રૂણકોષી બીજ હોય છે એટલે કે તેની અંદર ભ્રૂણકોષ પ્રદેશ જે ખોરાક સંગ્રહ માટે જવાબદાર હતો આ પ્રદેશ તેની અંદર હાજર જોવા મળે છે ઓકે ઘણા બધા બીજો નિર્માણ થાય છે કારણ કે હમણાં જ આગળ વાત કરી બીજાશયની અંદર જરાયુ સાથે ઘણા બધા અંડકો જોડાયેલા હોય છે તે ઉપસેલો ભાગ બનાવતો હોય છે એનું પુષ્પીય સૂત્ર જોઈએ આ સાઈન આપણે હમણાં જોઈએ પરિમિત પુષ્પ વિન્યાસ માટે જરૂરી છે એટલે કે પરિમિત પુષ્પ છે દ્વિલિંગી પુષ્પ છે કે કેની સાઈન કોના માટે યુઝ થતી હતી તો કે વજ્રપત્ર વજ્રચક્ર માટે યુઝ થતી હતી અને વજ્રચક્રની સંખ્યા કેટલી હતી 5 અને કેવા હતા એકબીજા સાથે જોડાયેલા હતા એટલે કે યુક્ત વજ્રપત્રી હતા માટે કૌંસની અંદર 5 ત્યારબાદ સેની સંખ્યા દલપત્રો માટે યુઝ થતી હતી તો કે દલપત્રોની સંખ્યા કેટલી હતી 5 માટે 5 અને કૌંસની અંદર એટલે એકબીજા સાથે જોડાયેલા છે માટે કૌંસની અંદર C5 અને એ એની ઉપર એકબીજા સાથે જોડાયેલા છે એટલે કે પુકેસર અને દલપત્ર એકબીજા સાથે જોડાઈને દલલગ્ન પુકેસરની રચના કરતા હોય છે માટે ઉપરની તરફ લીટી ઓકે એટલે એની સંખ્યા પુકેસર માટે યુઝ થતી હતી ત્યારબાદ જી જેની સંખ્યા સ્ત્રી કેસર માટે નીચેની તરફ લાઈન છે એટલે કે બીજા છે કેવું હોય ઉચ્ચસ ઓકે અને સ્ત્રી કેસર એટલે સંખ્યા હતી 2 ની સંખ્યા હતી અને એકબીજા સાથે જોડાયેલા હતા એટલે કે યુક્ત સ્ત્રી કેસરી હતી માટે જી ની નીચે લીટી અને કૌંસની અંદર 2 ત્યારબાદ એની આર્થિક ઉપયોગિતા જોઈએ મોટા ભાગની વનસ્પતિ ખોરાકનો સ્ત્રોત છે જેવા કે ટામેટા છે રીંગણ છે બટાટા એ ખોરાક સંગ્રહ માટે જરૂરી છે ત્યારબાદ મસાલા તરીકે મરચા સોરી અહીંયા ભૂલ છે મરચા એ મસાલા તરીકે યુઝ થતા હોય છે ત્યારબાદ ઔષધિ તરીકે બેલાટોના અને અશ્વગંધા એ ઔષધિ તરીકે આ વનસ્પતિ યુઝ થતી હોય છે અને તેનો સમાવેશ આપણે જે સોલેનસી કુળની વાત કરી તેની અંદર થાય છે ત્યારબાદ ધુમ્મક એટલે કે ધુમાડો ઉત્પન્ન કરતી જે વનસ્પતિ છે જેવી કે તમાકુ ત્યારબાદ સુશોભન માટે પેટોનિયા નામની જે વનસ્પતિ છે સુશોભન માટે યુઝ થતી હોય છે ત્યારબાદ જે લાસ્ટ કુળ છે લિલિયસી એના કુળ વિશે આપણે અભ્યાસ કરીએ તો કે લીલનો કુળ છે લીલીનો કુળ છે તે એકદળી વનસ્પતિઓની અંદર લાક્ષણિકતાઓનું પ્રતિનિધિત્વ કરે છે એટલે એકદળી વનસ્પતિની જેવી રચના હોય એવી જ રચના આ વનસ્પતિની એટલે કે પ્રતિનિધિત્વ એકદળી વનસ્પતિની સમાવેશ કે કોની અંદર થતો હોય લિલિયસી કુળની અંદર જોવા મળતો હોય છે ત્યારબાદ વિશ્વમાં બધે જ વિપરીત છે એટલે કે મોટા ભાગના વિસ્તારની અંદર તે વિકાસ પામી શકતી હોય છે એટલે વિશ્વના બધા જ સ્થાન પર તે જોવા મળે છે એટલે વિશ્વના બધે જ વિપરીત છે ત્યારબાદ વાનસ્પતિક લક્ષણો જોઈએ વાનસ્પતિક લક્ષણમાં ભૂગર્ભીય કંદ ત્યારબાદ ગાંઠામૂળી વજ્રકંદો જે બહુવર્ષાયી વનસ્પતિ છે એનો સમાવેશ આની અંદર થતો હોય છે જે રીતે ભૂગર્ભીય કંદો છે ત્યારબાદ ગાંઠામૂળી ત્યારબાદ વજ્રકંદ કે આ બધાનો જ આપણે અભ્યાસ આપણે મૂળની જે રચના હતી તેની અંદર જોઈ હતી ત્યારબાદ પાણો જોઈએ મુખ્યત્વે કેવા હોય તલસ એકાંતરી અને અનુપપર્ણી અને સમાંતર શિરા વિન્યાસ ધરાવે ઓકે ત્યારબાદ તેના પુષ્પીય લક્ષણો પુષ્પ વિન્યાસ એકાંકી અને પરિમિત પુષ્પ વિન્યાસ ત્યારબાદ ઘણીવાર છત્રક જેવા પુચ્છની અંદર વિભાજન થયેલું જોવા મળે છે પુષ્પ વિન્યાસમાં ત્યારબાદ પુષ્પ એ દ્વિલિંગી પુષ્પ હોય અને નિયમિત ઓકે ત્યારબાદ પરિપુષ્પ ચક્ર પરિપુષ્પની અંદર વજ્રપત્ર અને દલપત્ર ઘેરા જોવા મળે છે ઓકે તો તે 6 ની સંખ્યાની અંદર હાજર હોય પરિપુષ્પ ચક્ર સોરી વજ્રપત્ર અને દલપત્ર ભેગા મળીને પરિપુષ્પની રચના કરતા જોવા મળે છે એટલે કે તેને આપણે અલગ અલગ નામ નહીં આપીએ વજ્રચક્ર અને દલચક્ર પરંતુ તેને સંયુક્ત રીતે પરિપુષ્પ ચક્ર કહીશું તેની અંદર અને 3-3 ના ગુચ્છની અંદર વિભાજન થયેલા હોય છે કુલ 6 પરિપુષ્પો આવેલા હોય છે ત્યારબાદ ઘણીવાર ભેગા થઈને નલિકાકાર રચના બનાવતા જોવા મળે છે અને તે ધારાસ્પર્શી નલિકાંતર વિન્યાસ તેની અંદર જોવા મળે ઓકે ધારા તરફ જે નલિકાંતર વિન્યાસ છે ધારાસ્પર્શી નલિકાંતર વિન્યાસ જોવા મળે ત્યારબાદ પુકેસર ચક્ર પુકેસર 6 ની સંખ્યા હાજર હોય 3+3 એટલે કે 3-3 ના ગુચ્છની અંદર 2 ગુચ્છની અંદર વિભાજન થયેલા જોવા મળે છે ત્યારબાદ સ્ત્રી કેસરી ચક્ર તે 30 સ્ત્રી કેસરી કહેવાય કારણ કે તેની અંદર 3 સ્ત્રી કેસર આવેલા હોય અને તે કેવા હોય
સાથે જોડાયેલા હોય છે અને બીજા છે કેવો હોય ઉચ્ચસ્થ બીજા છે અને ત્રિકોટરીય ત્રણ કોટરની અંદર વિભાજન થયેલું હોય ત્યારબાદ તેની અંદર ઘણા બધા અંડકોનું નિર્માણ પામતા હોય છે અને તે અક્ષીય જરાયુ વિન્યાસ ધરાવે છે એટલે કે તેના અંડકો અક્ષની તરફ ગોઠવાયેલા હોય છે માટે તેને અક્ષીય જરાયુ વિન્યાસ કહેવાય છે ત્યારબાદ ફળ વિશે વાત કરીએ ફળ પ્રાવર ફળ ઓકે જે દ્વિક સ્પોટેડ ફળ છે તેનો સમાવેશ પ્રાવર ફળની અંદર થતો હોય છે એનો ભાગ્યેજ અનસ્ટિલા એટલે કે કોઈ સંજોગોવશાત ભાગ્યેજ તેની અંદર અનસ્ટિલા ફળ જોવા મળતું નિર્માણ પામતું હોય છે એ બીજ કેવું હોય ભ્રૂણકોષ બીજ છે એનું પુષ્પીય સૂત્ર જોઈએ તો કે બીઆર બીઆરને આપણે સંજ્ઞા કોના માટે યુઝ થતી હતી નિપત્ર માટે યુઝ થતી હતી ઓકે એટલે કે તેની નિપત્રી પુષ્પ છે બીઆર નિયમિત પુષ્પ દ્વિલિંગી પુષ્પ અને બીની સંજ્ઞા પરિપુષ્પ માટે ઓકે અને તે 3+3 અને કૌંસની અંદર એટલે કે ત્રણના ગુચ્છની અંદર વિભાજન ત્રણના ગુચ્છની અંદર વિભાજન પામેલા હોય અને તે એકબીજા સાથે જોડાયેલા હોય યુક્ત પરિપુષ્પ જોવા મળે છે અને તે પુકેસરને એટલે સોરી પુકેસર માટે એની સંખ્યા યુઝ થાય 3+3 ઓકે બે ગુચ્છની અંદર વિભાજન પામેલા હોય અને એકબીજા સાથે જોડાયેલા હોય માટે પરિપુષ્પ પરિલગ્ન પુકેસરની રચના કરતા હોય છે માટે ઉપરની તરફ એકબીજાને જોડતી પુકેસર અને પરિપુષ્પને જોડતી એક લાઈન દોરવામાં આવે છે ત્યારબાદ ત્રિકેસર ત્રિકેસરની નીચે લીટી કારણ કે ઉચ્ચસ્થ બીજા છે અને ત્રણની સંખ્યાની અંદર અને એકબીજા સાથે જોડાયેલા હોવાથી કૌંસની અંદર ત્રણ ઓકે ત્યારબાદ તેની આર્થિક ઉપયોગિતા મોટા ભાગની વનસ્પતિ સુશોભન માટે યુઝ થતી હોય છે પ્યુલિપ અને વચનાલ નામની જે વનસ્પતિ છે એ સુશોભન માટે યુઝ થાય ત્યારબાદ ઔષધિ તરીકે કુવારપટુ એટલે કે એલોવેરાનો જે આપણે યુઝ કરતા હોય છે ઔષધિ તરીકે ઓકે તો એનો સમાવેશ લિલિયસી ગોળની અંદર થાય છે ત્યારબાદ શાકભાજી તરીકે શતાવરી અને કોલચિકા એ પણ એક જાતની વનસ્પતિ છે જેનો સમાવેશ આ લિલિયસી ગોળની અંદર થતો જોવા મળે છે ઓકે તો અહીંયા આપણો આ ચેપ્ટર પૂરું થાય છે મિત્રો આજે આપણે કુળની વાત કરી કે સામાન્ય રીતે એમસીક્યુ અથવા તો એક બે માર્ક્સ અંદર પૂછાય છે કે ભાગ્યે જ કોઈ વાર મોટા પ્રશ્નોની અંદર પૂછાઈ શકતા હોય છે ઓકે તો તમારે આ જે બધા જ લક્ષણો છે બધા કુળના એ યાદ રાખવાના હોય છે અને આગળ આપણે જે મૂળ પ્રકાંડ પર્ણ પુષ્પ ફળ અને બીજની જે રચનાઓ જોઈ હતી તેના જે પ્રકાર જોયા હતા ઓકે ત્યારબાદ તેના આધારે તેના વિન્યાસના પ્રકાર જોયા હતા તો એ તમારે સરળતાથી યાદ રહે એવી રીતે આપણે વર્ણન કરેલું હતું ઓકે તો તમને ખ્યાલ આવ્યો હશે બધી જ આ ચેપ્ટર વિશે તો વારંવાર તમે રિવિઝન કરતા રહેજો ઓકે થેન્ક યુ એન્ડ જય આ ચેપ્ટર આપણો પૂરું થઈ છે અહીંયા